नमस्ते विद्यार्थीओ, जय श्री स्वामीनारायण। आज आप संस्कृत में मम विद्यालय द्वारा राजीव अने अनिल वच्चेना संस्कृत में वार्तालाप शीखवाना छीए। मम विद्यालय एटले के मारी शाळा। अहीं अनिल अने राजीवनी वच्चेना वार्तालाप द्वारा विद्यालय अंगेनी विस्तृत माहिती आपणने मळशे। तो चलो शुरुआत करिए। पाठ नंबर 5, मम विद्यालय एटले के माड़ी सारा। राजीव पश्य अनिल एषः मम विद्यालय। मम विद्यालय सुंदर अस्ति। अनिल सत्यम विद्यालय विशाल अपि अस्ति। राजीव अहम प्रतिदिन विद्यालय आगच्छामि। अनिल विद्यालयस्य आरम्भः कदा भवति? राजीवः मम विद्यालयस्य आरम्भः 11 वादने भवति। आरम्भे अहं प्रार्थनाखण्डं गच्छामि, तत्र अहं प्रार्थनां करोमि। अनिलः भवतः वर्गखण्डः कुत्र अस्ति? हवे राजीव अहीं कहे छे के पश्य अनिलः एषः मम विद्यालयः। जो अनिल आ माड़ी विद्यालय छे। मम विद्यालय सुंदर अस्ति। मारी शाळा खूब सुंदर छे। अनिल अनिल कहे छे सत्यम विद्यालय विशाल अपि अस्ति। साची बात छे, विद्यालय विशाल पण छे। राजीव अहम प्रतिदिन विद्यालय आगच्छामि, हूँ दररोज विद्यालय में आवु छु। अनिल विद्यालयस्य आरंभ कदा भवति? विद्यालयनो समय क्यारथी छे, एटले के विद्यालय क्यारे शुरू थाय छे? राजीव मम विद्यालयस्य आरंभ 11 वादने भवति। मारी शाळानी शुरुआत 11 वागे थाय छे। आरंभे अहम प्रार्थनाखंडम गच्छामि। शुरुआत में पहला प्रार्थनाखंड में जाइए छीए। तत्र अहम प्रार्थनां करोमि, त्यां अमे प्रार्थना करिए छीए। अनिल भवतः वर्गखण्डः कुत्र अस्ति? तारू वर्गखण्ड क्या छे? अहीं राजीव अने अनिल विषयनी वार्तालापमां राजीव छे ते अनिलने पोतानी शाळा बतावे छे ने शाळा केवी छे खूब ज सुंदर। त्यारे अनिल कहे छे के विशाळ पण छे, एटले के शाळा छे ते सुंदर अने विशाल छे। अने केटला वागे शुरू थाय छे? शाळानो समय शुं छे? तो 11 वादने एटले के 11 वागे। આપણી શાળાની અંદર પણ જ્યારે શરૂઆતમાં આપણે પહેલાં પ્રાર્થના કરીએ છીએ, એવી જ દરેક શાળાની અંદર સૌથી પહેલાં પ્રાર્થના થતી હોય છે। એટલે રાજીવ કહે છે કે સૌ પ્રથમ અમે પ્રાર્થના ખંડમાં જઈએ છીએ અને પછી ત્યાં અમે પહેલાં પ્રાર્થના કરીએ છીએ। રાજીવ મમ વર્ગખંડ પ્રાર્થના ખંડસ્ય સમીપે એવ અસ્તિ। અનિલ ભવતઃ વર્ગ શિક્ષકઃ કઃ અસ્તિ? રાજીવ हर्षा महोदया मम वर्ग शिक्षिका अस्ति, सा संस्कृतं पाठयति। अनिलः भवतः विद्यालये पुस्तकालयः अस्ति वा? राजीवः आम् अहं पुस्तकालये पुस्तकं पठामि। मम विद्यालये विशालं क्रीडाङ्गणम् अपि अस्ति, विरामसमये अहं तत्र खेलामि। હવે રાજીવ પોતાના વર્ગખંડની વાત કરે છે। અનિલ એને કહે છે કે તારું વર્ગખંડ કયો છે? એટલે રાજીવ કહે છે મમ વર્ગખંડ પ્રાર્થનાખંડસ્ય સમીપે એવ અસ્તિ। મારો વર્ગખંડ પ્રાર્થનાખંડની બાજુમાં જ છે। સમીપે એટલે કે બાજુમાં, એવ એટલે કે જ, પ્રાર્થનાખંડની બાજુમાં જ એનો વર્ગખંડ છે। અનિલ ભવતઃ વર્ગ શિક્ષકઃ કઃ અસ્તિ? તારા વર્ગ શિક્ષક કોણ છે? કહો એટલે કે કોણ? રાજીવ હર્ષા મહોદયા મમ વર્ગ શિક્ષિકા અસ્તિ। હર્ષા મહોદય જે છે તે મારા વર્ગ શિક્ષિકા છે, એટલે કે હર્ષાબેન મારા વર્ગ શિક્ષિકા છે। સા સંસ્કૃતમ પાઠયતી, તે સંસ્કૃત ભણાવે છે। અનિલ ભવતઃ વિદ્યાલયે પુસ્તકાલય અસ્તિ વા? તારી શાળામાં પુસ્તકાલય છે કે? વા એટલે કે તારી શાળામાં પુસ્તકાલય છે કે? રાજીવ આમ આમ એટલે કે હા, અહમ પુસ્તકાલયે પુસ્તકમ પઠામી, હું પુસ્તકાલયમાં પુસ્તક વાંચું છું।
मम विद्यालये विशालं क्रीडाङ्गणमपि अस्ति। मारी शालामां विशाल क्रीडाङ्गणम एटले के रमतनुं मैदान पण छे। अपि एटले के पण। विराम समये अहं तत्रं खेलामि। विराम समये एटले के ज्यारे रिसेसनो समय होय त्यारे अमे त्यां रमीए छीए। हवे पहेला वर्गखंडनी वात थाय छे के वर्गखंड छे ते प्रार्थनाखंडनी बाजूमां ज छे। पछी ते पुस्तकालय विषे अनिल पूछे छे एटले कहे छे कि हाँ पुस्तकालय पण छे ज्यां हूँ पुस्तक वाँचू छू अने साथे साथे रमतना मैदान विषेनी पण वात करे छे। अनिल अहो भवतः विद्यालये रमणीयम् उद्यानम् अपि अस्ति। राजीवः न केवल उद्यानम् उद्याने औषधबागः अपि अस्ति। अनिलः भवतः रोपितः वृक्षः अपि अस्ति वा। राजीवः आम् पश्य एषः वृक्षः मया रोपितः अस्ति। अनिलः उत्तमं तर्हि भवान् गृहं कदा गच्छति। राजीवः अहं सायं पञ्चवादने गृहं गच्छामि। अनिलः भवतः विद्यालयः ननु सुन्दरः अस्ति। हवे ही बाग बगीचा नी वात थाय छे। अनिल कहे छे अहो भवतः विद्यालये रमणीयम् उद्यानम् अपि अस्ति। अरे तारा शाळानी पासे सुंदर रमणीय एटले के सुंदर उद्यानम एटले के बगीचो पण छे। अरे तारा शाळामां तो सुंदर बगीचो पण छे। राजीवः न केवल उद्यानम ना फक्त काही ते बगीचो ज नथी उद्याने औषध बागः अपि अस्ति। बगीचामां औषधनो पण बगीचो छे एटले के नवा नवा एवा औषध जे औषधीय वनस्पति होय ते पण अमे वाव्या छीए। अनिलः भवतः रोपितः वृक्षः अपि अस्ति वा। तारो वावेलो वृक्ष पण अहीं छे के। भवतः रोपितः रोपितः एटले के वावेलो वृक्ष अहीं छे के। ते जे वृक्ष वाव्यु तू छे ते अहीं छे के उद्यानमां। राजीव कहे छे आम पश्य एषः वृक्षः मया रोपितः अस्ति। आम हा पश्य जो एषः वृक्षः आ वृक्ष मया रोपित मारा द्वारा रोपायेलो छे। એટલે કે અનિલ છે તે કહે છે કે જ્યાં ઔષધ વનસ્પતિઓ છે સુંદર બગીચો છે તો તે અહીં વૃક્ષ વાવ્યો છે। તો રાજીવ કહે છે કે હા જો પહેલો જે વૃક્ષ છે તે મારા દ્વારા જ રોપાયેલો છે। અનિલ ઉત્તમમ ખૂબ જ સરસ તર્હી ભવાન ગૃહમ કદા ગચ્છતિ તો પછી તમે શાળામાંથી ઘરે ક્યારે જાઓ છો કદા એટલે કે ક્યારે। રાજીવ अहम सायं पंचवादने गृहं गच्छामि हूँ सांजना पांच वगे घरे जाऊँ छू। अनिलः भवतः विद्यालयः ननु सुंदरः अस्ति। तमारी शाळा ननु एटले के खरेखर खरेखर सुंदर छे। अहीं ननु नो अर्थ थाय छे खरेखर तमारी शाळा खरेखर ज सुंदर छे। पहला અનિલને રાજીવ છે પોતાની શાળા બતાવે છે। પછી વર્ગખંડ વિશેની વાત થાય છે। પ્રાર્થનાખંડમાં તે શું કરે છે પ્રાર્થના કરવા સૌ પ્રથમ જાય છે। પછી વર્ગખંડની વાત કહે છે। પછી તેમના વર્ગ શિક્ષકની વાત કરે છે કે એમના વર્ગ શિક્ષક કોણ હતા હર્ષા મહોદય એટલે કે હર્ષાબેન। તે કયા વિષય ભણાવે છે તો સંસ્કૃત વિષય ભણાવે છે। એની સાથે સાથે પુસ્તકાલયમાં તે પુસ્તકો પણ વાંચે છે અને મોટો ક્રીડાંગણમ એટલે કે રમતના મેદાનમાં તે રમત પણ રમી છે અને સાથે સાથે શાળાના પ્રાંગણમાં સુંદર મજાનો બગીચો છે। ન કેવલ બગીચો પણ એની અંદર જે ઔષધીય વનસ્પતિઓ પણ વાવ્યા છે અને તેમાંથી એક વનસ્પતિનો રોપ તો રાજીવે પણ વાવ્યો છે। અને સાંજે તે પાછા કેટલા વાગે ઘરે જાય છે પાંચ વાગે એટલે કે અગિયાર વાગ્યાથી કરીને પાંચ વાગ્યા સુધીના સમયગાળામાં તે ફક્ત અભ્યાસ નથી કરતા રમત પણ રમે છે પુસ્તકાલય મેજીન પુસ્તક પણ વાંચે છે અને ઉદ્યાનમાં એટલે કે જે બગીચો છે ત્યાં ઝાડોને વાવવું તેમની સાવચેતી રાખવાનું કામ પણ કરે છે। એટલે અનિલ કહે છે કે ખરેખર તમારી શાળા તો ખૂબ જ સુંદર છે। અહીં રાજીવ અને અનિલ દ્વારા જે વિદ્યાલયનું વર્ણન થયું છે એવું જ વિદ્યાલયનું વર્ણન આપણી શાળાને જોતાં પણ થાય ને।
આવા જ સુંદર અનુભવો આપણે પણ આપણી શાળામાં કરતા હોઈએ છીએ અને આવી અનેક ક્રિયાઓ પણ પ્રક્રિયાઓ પણ અને અલગ અલગ વિવિધ પ્રવૃત્તિઓ પણ આપણે કરતા હોઈએ છીએ એટલે એમ પણ કહેવાય કે મારી વિદ્યાલય મમ વિદ્યાલય અપિ વિશાલ એવમ સુંદરમ અસ્તિ. સુંદર મજાનું આ પાઠ તમને ચોક્કસ ગમ્યું હશે. તો ચાલો હવે તેની નીચે આવેલા કેટલાક અભ્યાસો આપણે પ્રશ્નો પણ કરીએ. સૌપ્રથમ ટિપ્પણી જોઈ લઈએ. પશ્ય જો એસહ આ અસ્તિ છે. આરંભ શરૂઆત આગચ્છામિ આવું છું. કદા ક્યારે મમ મારું ગચ્છામિ જાઉં છું. કુત્ર ક્યાં ક્રીડાંગણમ રમતનું મેદાન. એવ જ નનુ ખરેખર અહો અરે આશ્ચર્ય દર્શાવવા માટેનો આ શબ્દનો પ્રયોગ થાય છે. ભવતી થાય છે. તરહી તો પછી રોપિતઃ વાવેલું રોપાયેલું. પાઠયતી ભણાવે છે. એના પછી અભ્યાસનો પ્રશ્ન નંબર 2 એકમના આધારે નીચે આપેલા વાક્યો સુધારીને ફરીથી લખો. અહીં વાક્યમાં વ્યાકરણની રીતે અથવા શબ્દોનો ઉપયોગથી અહીં વાક્ય સુધારવાનું છે. જેમ કે પહેલું છે અનિલસ્ય વિદ્યાલય સુંદરમ અસ્તિ. સુંદરમ એ વાક્ય ખોટું છે, શબ્દ ખોટો છે, કારણ કે સુંદર આવશે. અનિલસ્ય વિદ્યાલય સુંદર અસ્તિ. મ હલંગ છે તેના પુસ્તકલિંગ શબ્દમાં આવે, જ્યારે સુંદર શબ્દ પુલ્લિંગ શબ્દ છે એટલે વિસર્ગ આવશે. એટલે સુંદર સુંદર પછી વિસર્ગનો પ્રયોગ કરવાનો. એના પછી પ્રશ્ન નંબર 2 વિદ્યાલયે ક્રીડાંગણ અસ્તિ. ક્રીડાંગણ એ નપુંસકલિંગ શબ્દ છે એટલે ક્રીડાંગણમ અહીં મ હલંત આવશે વિસર્ગની જગ્યાએ. તો સાચો ઉત્તર થશે વિદ્યાલયે ક્રીડાંગણમ અસ્તિ. એના પછી ત્રીજો વાક્ય રાજીવ પુસ્તકાલયે ક્રીડતી. રાજીવ પુસ્તકાલયમાં રમે છે. પુસ્તકાલયમાં હંમેશા વાંચવાનું હોય છે એટલે ક્રીડતીની જગ્યાએ આવશે પઠતી. રાજીવ પુસ્તકાલયે પઠતી. એના પછી ચોથું ક્રીડાંગણે રાજીવ પઠતી. ક્રીડાંગણમાં એટલે કે રમતમાં મેદાનમાં તો રમવાનું હોય એટલે પઠતીની જગ્યાએ આવશે ક્રીડતી. ક્રીડાંગણે રાજીવ ક્રીડતી. એના પછી અંતિમ વાક્ય રાજીવ 9 વાદને વિદ્યાલયમ ગચ્છતી. રાજીવ 9 વાદને 9 વાગે શાળામાં જતો નથી. કેટલા વાગે જાય છે? 11 વાગે. એટલે કે 11 વાદને રાજીવ 11 વાદને વિદ્યાલયમ ગચ્છતી. આમ અહીં શબ્દોમાં ફેરફાર છે, ક્યાંક વ્યાકરણની રીતે તો ક્યાંક શબ્દો જ આખો અલગ પડે છે, તો તેને સુધારીને ફરીથી વાક્યો લખવાના રહેશે. એના પછી પ્રશ્ન નંબર 3 નીચેના વાક્યોનો સંસ્કૃતમાં અનુવાદ કરો. આ મારી શાળા છે. આ બધા જ જે પ્રશ્નો છે, આ બધા જ વાક્યો છે, તેના અનુવાદ આપણે પાઠના આધારે જ કરવાનું છે. એ સહ મમ વિદ્યાલય. આ મારી શાળા છે. મારી શાળા સુંદર છે. મમ વિદ્યાલય સુંદર અસ્તિ. શાળા 11 વાગે શરૂ થાય છે. ચોથું વાક્ય શાળામાં પુસ્તકાલય છે. વિદ્યાલયે પુસ્તકાલય અસ્તિ. નંબર 5 હું રિસેસમાં મેદાનમાં રમું છું. અહમ વિરામ સમયે ક્રીડાંગણે ક્રીડામી. આવી રીતે અહીં સંસ્કૃતમાં અનુવાદ કરવાનું રહેશે. પ્રશ્ન નંબર 4 કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. નંબર 1 રાજીવ ખાલી જગ્યા વાદને ગૃહમ ગચ્છતી. રાજીવ ઘરે કેટલા વાગે જાય છે? 5 વાગે. એટલે કે 5 વાદને સાચો જવાબ આવશે 5. એના પછી બીજો મમ વિદ્યાલય સુંદર અસ્તિ. લઘુ એટલે કે નાનું, તો નાનું તો નથી, વિશાળ છે, પણ સાથે સાથે સુંદર પણ છે એટલે કૌંસમાંથી સાચો યોગ્ય શબ્દ આવશે સુંદર. નંબર 3 અહમ પ્રતિદિનમ ખાલી જગ્યા ગચ્છામી વિદ્યાલયમ ગચ્છામી. નંબર 4 રાજીવ પુસ્તકમ પઠતી. ક્યાં જો પુસ્તક વાંચવાનું હોય? પુસ્તકાલય. રાજીવ પુસ્તકાલયે પઠતી.
આમ આજે આપણે રાજીવ અને અનિલના વાર્તાલાપ દ્વારા મમ્મા વિદ્યાલય વિશે આપણે સંસ્કૃતમાં થોડીક જાણકારી મેળવી અને સાથે સાથે અભ્યાસ પણ શીખ્યું. આશા છે કે તમને આ વિડીયો ગમ્યું હશે. એ જ આશા સાથે સૌને બધાને જય શ્રી સ્વામિનારાયણ.